नवसारी विजलपुर नगर पालिका ना एवा अनेक विस्तारों छे ज्यां वर्षो थी समस्या नो उकेल हजी सुधी आव्यो नथी अने लोको वहेता गटरना पाणी अने मुश्केली साथे जीवा मजबूर बन्या छे। परंतु हालना शासकों ने स्थानिकों ने मुश्केली नी कोई परवाह न होय तेम तेओ वर्ती रह्या छे। वोर्ड नंबर 13 मां आवेला रामजी खत्री नी नाड विस्तार मां छेल्ला अनेक समय थी रहेणांक विस्तार मां गटर नुं गंदु पाणी स्थानिकों नी मुश्केली मां वधारो करी रह्युं छे। આ સમગ્ર મામલે પાલિકાને અનેકવાર રજૂઆત કરવા છતાં પણ પાલિકાનું પેટનું પાણી હલતું નથી અને સ્થાનિક નગરસેવકનું પણ પાલિકા તંત્ર સાંભળતું ન હોય તેમ નગરસેવકની રજૂઆત પર નજરઅંદાજ કરવામાં આવી રહી છે। આ સમગ્ર મામલે આજે નગરસેવકને સ્થળ પર સ્થાનિકોએ બોલાવીને મુશ્કેલી અંગે વાકેફ કર્યા હતા ત્યારે નગરસેવક વિજય રાઠોડે આ મુશ્કેલી હલ ન થાય તો પાલિકા પર બેસી વિરોધ પ્રદર્શન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે। ભાજપ શાસિત નગરપાલિકામાં જોતા ભાજપના જ નગરસેવકને સુવિધા મેળવવા માટે આંદોલન કરવું પડે તો તેથી વધુ નામોશી ભાજપના શાસકો માટે શું હોઈ શકે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે। સાહેબ, અમે 7-8-10 વાર અમે અરજી આપી છે અમારા મોહલ્લાની દસરા ટેકડી વિસ્તાર બરાબર, વારંવાર અમે અરજી આપીએ છતાં કોઈ અમારું સાંભળતા નથી નગરપાલિકા, અને અહીંયા આવે માનમાન આવીને જોઈને જતા રહી, નોર્મલ સાફ કરે જરા તરા સાફ કરીને જતા રહી। આમાં લોકચારો પણ એટલો વધી ગયો છે કે હદની બહાર નાના નાના બાળકો અમારા બીમાર પડે છે, અત્યારે બીજો નવો રોગ નીકળ્યો છે, ખાંસી ઉધરા તાવ। હવે અમે વારંવાર કહીએ છીએ નગરપાલિકા પણ અમારું કોઈ સાંભળતું નથી ગરીબ માણસનું, એટલે હું તમને આપ સરકારને વિનંતી કરું છું કે તમે વહેલાહાર આવીને તમારે જે તમારી રીતે જે કંઈ સારું કામ કરો કરો, અમને આનંદ છે, અમે તમારા પર જ બેઠેલા છીએ સાહેબ। એટલે હું તમને એમ કહેવા માગું કે સાહેબ, હવે અમારાથી આ ત્રાસ વેઠાતો નથી, અમે ગરીબ માણસ, નાના નાના બાળકો અમારા પાણીમાંથી જાય, ડેનસ લાઈનનું પાણી એટલું ખરાબ ગંદુ આવે કે છોકરાઓને પાણીમાંથી વારંવાર કાઢી કાઢીને અમે બચાવીએ, કેટલીક વાર બચાવીએ સાહેબ અમે। એટલે હું તમને કહું છું કે આટલો સુધારો કરો સાહેબ, અમારા વિજયભાઈ આવીને કેટલી વાર અમારી સાથે આવીને બેઠક કરી છે છતાં બી કોઈક સરખું આ બાજુ ધ્યાન આપતી નથી, કોઈ આપતું નથી, એટલે તમે લોકો અહીં ધ્યાન આપો। અને હવે છેલ્લી વાર કહું છું સાહેબ કે અમે હવે હદ થઈ ગયાની, હવે અમે કંટારી ગયા છે, અમારથી વેઠાતું નથી ત્રાસ, અને આ પાણી એટલું બધું ગંદુ આવે છે કે ઘરમાં પણ નથી ટકાતું, અને અમારથી સહન થતું નથી સાહેબ, હવે એટલા કંટારી ગયેલા છે, હદની બહાર થઈ ગયેલું છે સાહેબ। અમારા વિસ્તારની સમસ્યા હમીડ વેલ્ડિંગથી લઈને રામજી ખત્રી સુધી જે વરસાદી ગટર લાઈન છે તે આજથી સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે છેલ્લા 15-16 વર્ષથી કાયમ ઉભરાયા કરે, અને આ લોકોએ વારંવાર ફરિયાદ બી કરી છે, અને અમે એ ફરિયાદને આધારે ચીફ સાહેબને રાઇટિંગમાં પણ આપ્યું છે, અને હવે ચીફ સાહેબે અમને એક અઠવાડિયાનો સમય આપ્યો છે કે એક અઠવાડિયામાં આ ગટર લાઇનનું અમે કાયમી નિરાકરણ લાવીશું, ને હવે પછીથી રોડ પર પાણી નહીં આવશે એવું ચીફ સાહેબે અમને વચન આપ્યું છે, અને આ વચનના આધારે આ વિસ્તારના લોકોને હું કહેવા માગું છું કે શનિવાર સુધી આપણે ચીફ સાહેબના વચન પ્રમાણે ધ્યાન રાખીશું, ને શનિવાર સુધીમાં આ કામનો નિરાકરણ નહીં આવે તો આપણે બધા ગઈને સોમવારે નગરપાલિકા પાસે બેસી જશું। એનટીસી ન્યૂઝ નવસારી।